આપણી સાથે વિદ્યામોનિલના ખાસ મયુરેશ જોશી પણ જોડાઈ ચૂક્યા છે. મયુરેશ, સ્વાગત. સૌથી પહેલાં તો ગુડ આફ્ટરનૂન. ટાયર સ્ટોક્સની વાત કરી રહ્યા હતા જસ્ટ હમણાં. માર્જિન્સ સુધરવાની આશાને ચક્કરમાં તમે જોઈ રહ્યા છો કે આજે બધા જ ટાયર સ્ટોક્સમાં મજબૂતી છે. ઘણા દિવસો બાદ ફરી એકવાર બઝ પરત ફર્યો છે ટાયર સ્ટોક્સમાં. મયુરેશ, આફ્ટરનૂન. યસ, એબ્સોલ્યુટલી. આઈ થિંક બે વસ્તુ થઈ રહી છે ટાયર કંપનીઝ માટે. એક તો ઇનપુટ કોસ્ટ ઓછી થઈ જ રહી છે, જેના કારણે આઈ થિંક જે માર્જિન્સ છે એમાં સ્ટેબિલિટી અને Q4 ઓનવર્ડ સુધાર જોવા મળશે. બીજી વસ્તુ તમે જો જે ઓરિજિનલ ડિમાન્ડ છે એ ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સથી તો સ્ટેબલ છે જ છે. જેટલી આઈ થિંક ઇન્ક્વાયરીઝ આવી છે ઘણી બધી OEMs પાસે, ઓબ્વિયસલી લોટ ઓફ ટાયર કંપનીઝ આર ગોઈંગ ટુ બેનિફિટ, બટ જે રિપ્લેસમેન્ટ માર્કેટ છે એમાંથી આઈ થિંક જે ડિમાન્ડ આવશે, આઈ થિંક દેટ ઇઝ ગોઈંગ ટુ રિમેન એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ. ત્રીજું પાસું એ છે કે આઈ થિંક જે લેવરેજ છે ઘણી બધી કંપનીઝના બેલેન્સ શીટ ઉપર ઘણા વર્ષોથી આઈ થિંક જે કેપિટલ એક્સપેન્ડિચર કરી રહ્યા છે ટુ એક્સપેન્ડ કેપેસિટીઝ, a lot of capacities have now come on board, અને એટલા માટે આઈ થિંક જે ઇન્ક્રીમેન્ટલ કેપેક્સ છે એ ઓછો થવાનું છે, અને એટલા માટે જેવી રીતે ઓપરેટિંગ કેશ ફ્લોઝ સુધરશે ઇન્ડિવિજ્યુઅલ કંપનીઝની બેલેન્સ શીટ ઉપર, મારા હિસાબે આઈ થિંક જે ડીલેવરેજિંગ થશે દેટ વિલ પ્લે આઉટ વેરી વેરી પોઝિટિવલી રિટર્ન રેશિયોઝ ઉપર, સ્પેસિફિકલી ROEs. તો અમારી હિસાબે આઈ થિંક બહુ સ્વીટ સ્પોટમાં છે. જેકે ટાયર 198, 198.9 લેવલ એક બહુ કી પિવટ લેવલ છે, લિસ્ટ ઉપર છે. જેવી રીતે પીવી સિરીઝને સર્વિસ કરે છે 55%, અને જેવી રીતે સિરીઝની એક વોલ્યુમ ગ્રોથ છે, મારી હિસાબે આઈ થિંક જેકે ટાયર ઇઝ વેલ પોઝિશન ફોર દેટ. જે ઓવરસીઝ ઓપરેશન્સ છે મેક્સિકોના અને કવેન્ડિશના, એમાં EBIT માર્જિન પરફોર્મન્સ હેઝ બીન ક્વાઇટ સ્ટેડી એન્ડ સ્ટેબલ. લોંગ ટર્મ ડેટ they are planning to reduce almost by 40 to 50% in the next 2 financial years. અને જેટલી રેન્જ છે આજે જેકે ટાયર માટે આઈ થિંક એ નોર્મલ કમ્બશન એન્જિન માટે ઓર ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માટે, they are making electric vehicle tires for trucks, buses, LCVs અને પેસેન્જર કાર એઝ વેલ. ઇનફેક્ટ દિલ્હી ગવર્મેન્ટ સાથે સપ્લાય ઓફ ટાયર્સ માટે બસીસ માટે આઈ થિંક એક કરાર પણ કર્યો છે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક સ્વીટ સ્પોટમાં છે ટાયર કંપની. 198, 199 ઉપર મારી હિસાબે કી પિવટ લેવલ છે, ક્રોસ થશે તો જેકે ટાયરમાં મોમેન્ટમ યથાવત રહી શકશે. ક્લિયરલી તો આ વ્યૂ આપણને નિકાસ બની રહ્યો છે. મયુરેશ, માર્કેટની પણ થોડી વાત કરી લઈએ. ક્લિયરલી જોઈ રહ્યા છે કે વર્ષ 2023ની શરૂઆત જે છે તે એક નેગેટિવ નોટ પર થઈ છે, અને પહેલી એક્સપાયરીનો દિવસ આજના દિવસે જોઈ રહ્યા છીએ સેન્ટિમેન્ટ્સ નબળાઈના બનતા જોવા મળી રહ્યા છે. મેજર લેવલ્સ તૂટી રહ્યા છે, અને ગ્લોબલ જે સેન્ટિમેન્ટ છે તેમાં પણ કોઈ સુધારો નથી લગભગ તો. એટલે હજુ પણ થોડું નેગેટિવિટી આ બધું રહેશે. પ્લસ આપણે તો Q3 નંબર્સ હવે એન્ટિસિપેટ કરીશું નેક્સ્ટ વીકથી. આ વીક તો ઓલમોસ્ટ આવતીકાલે હવે પૂરું થઈ જશે. તો આવી પરિસ્થિતિમાં આપણે વધારે મહત્વ જે છે તે આપણા પરિણામોને આપવું જોઈએ કે કઈ રીતે એક્સપેક્ટ કરો છો હવે મયુરેશ માર્કેટ માટે? જે ગ્લોબલ ફેક્ટર્સ છે ઓબ્વિયસલી દે આર પ્લેઇંગ આઉટ quite aggressively global markets super. Indian markets have still outperformed global markets, so I think that's point one. Yes. Primary base obviously છે કે આપણા જે મેક્રોસ છે, ફિસ્કલ ડેફિસિટના નંબર્સ છે પાછલા વર્ષ માટે, કરંટ અકાઉન્ટ ડેફિસિટ નંબર્સ છે પાછલા વર્ષ માટે, or how we have managed our economy has been quite resilient and quite remarkable. At the same time, I think જેવી રીતે global concerns છે, and I've mentioned this a few months ago as well, કરંટ અકાઉન્ટ ડેફિસિટ ઉપર ડેફિનેટ ઇમ્પેક્ટ આવશે, and we might cross 3.5% this time round. કારણ કે એક્સપોર્ટ્સ થોડા ઓછા થઈ શકશે in a growing global slowdown situation. અને ક્યાં ના ક્યાં આઈ થિંક ઇમ્પોર્ટ્સ જે ભાવ પર આવે છે because the rupee has depreciated against the dollar, થોડું એક ઓફસેટ કરી દે the benefits of even lower crude prices or lower gas prices otherwise. However, મારી હિસાબે I think we are still better off compared to the rest of the pack, અને આટલા માટે I think flows can continue coming into India. થોડા outflows હમણાં છે at this point of time because of the adjustment that is probably happening towards dollar denominated assets પાછું જે ફેડના સ્ટેટમેન્ટ્સ આવેલા, but a lot of that has been gestated in the market. કે ફેડ કેટલા હાઇક્સ કરવાના છે, યુરોપિયન સેન્ટ્રલ બેન્કર્સ કેટલા હાઇક કરશે, અને આપણી પોતાની RBI maybe another 25 bips ના બી હાઇક્સ આવી શકશે in the next couple of quarters. Having said that, મારી હિસાબે I think earnings ઉપર ફોકસ રાખવા માટે I think બહુ જરૂરી હોય, કારણ કે માર્કેટ્સ ultimately behave on earnings. Valuation wise we are not cheap, so there are no two ways about it. કે તમે કમ્પેર કરશો આપણા પોતાના પણ સ્ટેન્ડર્ડ ડિવિએશન અને mean averages compared to how we were valued a few years back, and compare that with the rest of the pack, emerging or developed world હોય, so valuations definitely મંગા છે. So what probably gets delivered earnings માં Q3 માં specifically એ બહુ મહત્વપૂર્ણ રહેશે. And again I think budget, that's going to be a very very key trigger point markets માટે. If the budget is too populist, markets કદાચ crack થઈ શકશે, because the markets will probably not like that. Balance budget હશે, which is
giving a good amount of scope for growth, along with a few populist measures, which is expected as general elections around the corner. I think markets might take that. And no tinkering with anything related to equity markets. LTC GO, STC GO. I think that is what the markets will like the most. So, Mari sab, I think prominence given on earnings, everything earnings house. And if it's a balanced budget, Mari sab, I think markets might continue to remain in a range-bound fashion. Thodi, I think correction avi shikse market ma. But the correction ma, Mari sab, I think qualitative sectors and the leadership stocks that emerge, as per the HUL methodology, definitely invest કરી શકશો. ક્લિયર. તો આ વ્યૂ તમને એની ખાસ બનતો જોવા મળી રહ્યો છે જ્યાં સુધી સિચ્યુએશન માર્કેટની છે ત્યાં સુધી. હવે આપણે જોઈ રહ્યા છીએ પર્ટિક્યુલરલી ફાઇનાન્સ કાઉન્ટર્સ છે કે જે બહુ મોટા પેઇનમાં છે અને એમાંથી બે કાઉન્ટર્સ છે બજાજ ફાઇનાન્સ અને ફિન્સર. મયુરેશ, Q3 અપડેટ્સ આમ જોવા જાવ તો એન્કરેજિંગ છે પણ એસ્ટિમેટ્સથી નીચે આવ્યા અને અમુક બ્રોકરેજ રિપોર્ટ્સ આ ચક્કરમાં બજાજ ફાઇનાન્સ ફિન્સર રિસ્પેક્ટિવલી 5%, 6%થી પણ વધુ ઇન્ટ્રાડે તૂટી ગયા. મુદ્દો મારે એ સમજવો છે કે જે બેસ્ટ ઓફ ધ બેસ્ટ ક્વાર્ટર કહેવાય જે Q3 હોય છે આવી બધી કંપનીઓ માટે, સ્પેન્ડિંગ ક્રેડિટ આપનારી કંપનીઓ માટે, બીકોઝ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર ફેસ્ટિવ સિઝન હતી અને ખાસું એવું લોકોએ નવું ક્રેડિટ ઉઠાવ્યું છે, શોપિંગ કર્યું છે. આ વખતે તો ઘણા સમય બાદની એક સ્થિતિ એવી હતી પણ ખરી. પણ તેમ છતાં પણ ગાઈડન્સ અથવા તો એક્સપેક્ટેશનની નીચેના નંબર્સમાં આટલું મોટું નેગેટિવ રિએક્શન આવે તો આ ઓપોર્ચ્યુનિટી તરીકે જોવું જોઈએ કે કેમ, અને કોઈ એવા તો બીજા કોઈ મોટા પ્રોબ્લેમ્સ નથી કે એક દિવસમાં 6% સ્ટોક તૂટી જાય. મયુરેશ, નહીં તો AUM growth પણ બહુ સરસ છે. I mean, there is no two ways about it, even on a heavy base. Exactly. ક્યાં ના ક્યાં I think જે લોન ગ્રોથના એસ્ટિમેટ હતા ફોર ધ ફેસ્ટિવ સિઝન, યુ આર એબ્સોલ્યુટલી રાઈટ, અને જે ડિલિવર કર્યા છે, I mean, એમાં થોડુંક મિસમેચ છે જેના માટે I think markets have probably given punishment to the stock. પણ તમે એ પણ વાત સમજી લો કે I think in a festive season, I think the maximum amount of loan offtake happens. Next few quarters માં if a slowdown has to come through global conditions માટે ક્યાં ના ક્યાં I think જે માર્કેટ એરિયા છે બજાજ ફિનાન્સ ફિન્સરની, which is rural and semi-urban areas, ત્યાં થોડી I think stickiness આવી શકશે in terms of loan growth. The company will also become very, very selective in terms of giving out on advances growth in a slowing. જે આવાના ક્વાર્ટર્સ છે એમાં કદાચ સ્લોડાઉન ઇફેક્ટ્સ માટે ગ્રોથ કેન એનીવે બી સ્લોઅર. તો જે પ્રાઇસ ટુ બુકનું એક જસ્ટિફિકેશન છે, ઇઝ ધેટ જસ્ટિફાઈડ ઇફ અર્નિંગ્સ આર ગોઈંગ ટુ કમ ડાઉન ઇન ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ? તો અર્નિંગ સ્કેલ ડાઉન થશે તો થોડી ડીરેટિંગ પણ થઈ શકશે વેલ્યુએશનની, એન્ડ ધેટ ઇઝ પ્રિસાઇસલી વોટ ઇઝ ગેટિંગ પ્લેડ આઉટ ઓન ધ પ્રાઇસ. તો મારી હિસાબે આઈ થિંક ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધીસ કે આઈ થિંક જે ડીરેટિંગ થઈ રહી છે બજાજ ફિનાન્સમાં પ્યોરલી વેલ્યુએશન પર્સપેક્ટિવથી the earnings growth કદાચ થોડી soft રહી શકશે in the next financial year. That is probably playing on valuations getting lower, reflecting in the price. તો મારી હિસાબે થોડું wait and watch કરો, let the numbers come out, let us see what the detailed numbers are, and then probably take a call. પણ ક્યાં ના ક્યાં I think એક range bound, એક મોટી રેન્જમાં સ્ટોક ફસો રહેશે at least for the next quarter or so, unless we get clarity in terms of how advances growth, specifically the consumer durable loan છે એમાં એક substantial pickup જોવા મળી રહી છે. Rural economy is recovering fast than what was expected. ક્લિયરલી તો આ વ્યૂ આપણે એની ખાસ બનતો જોવા મળી રહ્યો છે આ બંને સ્ટોક્સ માટે. તો આગળ વધીએ અને નેક્સ્ટ જે Q3 અપડેટ્સ આવ્યા છે તેમાંથી એક છે મેરિકો. અને મયુરેશ, તેમની જે કમેન્ટ્રી છે તેના કારણે થઈને બાકી બધી જ FMCG કંપનીઓ, ચાહે બ્રિટાનિયા જુઓ તમે, નેસ્લે જુઓ, બધી જ કંપનીઓની અંદર સરસ ખરીદારી આવતી જોવા મળી. GCPL છે, આ બધી જ કંપનીઓમાં પણ સરસ એક્શન છે. ITC, હિન્દુસ્તાન યુનિલિવર, બધામાં સરસ મજબૂતી આવી. એક મુદ્દો હજુ પણ અહીંયા ક્લિયર નથી થઈ રહ્યો, તે એ છે કે રૂરલ ડિમાન્ડ જે રિકવર થઈ છે કે નથી થઈ, અથવા તો થઈ છે તો કેટલી સારી થઈ છે, એ એક મુદ્દો ખાસ ચર્ચા આપણે મયુરેશ કરીએ અહીંયાથી. બિકોઝ આ જે સ્ટેટમેન્ટ છે તે ક્લિયરલી આ બધી કંપનીઓ પાસેથી હતા કે રૂરલ ડિમાન્ડ એક બહુ મોટું પ્રોબ્લેમ છે. એબ્સોલ્યુટલી મારી હિસાબે આઈ થિંક રૂરલ ડિમાન્ડ એક બહુ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ છે FMCG વોલ્યુમ રિકવરી માટે, કારણ કે સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ રિકવરી હેપન્સ ફ્રોમ રૂરલ ડિમાન્ડ. બે પાસાઓ અહીંયા. એક આઈ થિંક જે રાબીની સોઈંગ થઈ છે 8 થી 10% વધારે થઈ છે કમ્પેર ટુ લાસ્ટ યર, which means the Rabi output can be quite significant. Rabi output આવશે February and March. So ક્યાં ના ક્યાં I think જે MSP prices છે for cash crops, obviously the government has been very, very supportive, is definitely going to be more supportive on that. So I think જેટલા પણ price hikes આવશે when it comes to cash crops, considering election year પણ છે, I think એક substantial value ત્યાં રૂરલ ઇકોનોમી અને રૂરલ ફાર્મર્સ માટે જનરેટ થશે.
બીજો પાસો એવું છે કે આઈ થિંક જેવી રીતે ઘણી બધી એફએમસીજી કંપનીઝને બાયફરિકેટ કર્યું છે મેની ઇન્ડિયાઝ ઇન ઇન્ડિયા, તો રોયલ ઇન્ડિયા માટે ડિફરન્ટ એસક્યુઝ હોય, ડિફરન્ટ પ્રાઇસ પોઈન્ટ્સ ઉપર, ડિફરન્ટ ગ્રેમેજ ઉપર સેમ પ્રોડક્ટ હોય. સેમી અર્બન માટે અને અર્બન માટે આઈ થિંક ડિફરન્શિએટેડ પ્રાઇસિંગ અને વોલ્યુમ હોય, પ્રોબેબલી ટુ લુક એટ હાઉ ધ ડિમાન્ડ ઓફટેક પ્રોબ્લી હેપન્સ. બીજી વસ્તુ, ડિજિટલાઇઝેશન હેઝ ઇમ્પ્રુવડ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક હેઝ ઇન્ક્રીઝ સિગ્નિફિકન્ટલી ફોર અ લોટ ઓફ ધીસ પ્લેયર્સ. ફોર્થ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ જે રીતે તમે રાઇટફુલી કહેતા હતા યશ, આઈ થિંક ઇનપુટ કોસ્ટ ઓછા થઈ ગયા છે. કોપરા પ્રાઇસીસ હોય, ફેટી પ્રાઇસીસ, પામ ફેટી એસિડ પ્રાઇસીસ હોય, પામ ઓઇલ પ્રાઇસીસ હોય, એવરીથિંગ ઇઝ કમ ડાઉન, જે માર્જિનને સપોર્ટિવ રહેશે. તો Q3 માં આઈ થિંક નંબર્સ આર સ્ટીલ એક્સપેક્ટેડ ટુ બી રીઝનેબલ. Q4 માં રિકવરી જોવા મળશે, અર્નેસ્ટ રિકવરી એફએમસીજી માં Q1 માં આવશે, બટ માર્કેટ્સ ઓલવેઝ ડિસ્કાઉન્ટ 2 to 3 quarters before. તો મારી હિસાબે આઈ થિંક એક અર્નેસ્ટ રિકવરી રોયલ ઇકોનોમીમાં Q1 થી સ્ટાર્ટ થશે. માર્કેટ્સ વિલ સ્ટાર્ટ જેસ્ટેટિંગ ધેટ પોસ્ટ ધીઝ નંબર્સ. કોમેન્ટ્રી મારા હિસાબે આઈ થિંક રિલેટિવલી પોઝિટિવ જ રહેશે. જેટલા પ્રાઇસ હાઇક્સ લીધા છે, રોલબેક્સ કરી રહી છે કંપનીઝ ઓન સિલેક્ટિવ પ્રોડક્ટ્સ, પણ ક્યાં ના ક્યાં ઇનપુટ કોસ્ટ ઘટાડવાના કારણ પણ માર્જિનમાં જે સ્ટેબિલિટી અને એક્સપેન્શન છે ઓબ્વિયસ રહેશે. પ્રમોશનલ એક્સપેન્સીસ માઇટ ઇન્ક્રીઝ ઇન Q4, પણ ક્યાં ના ક્યાં આઈ થિંક that will aid volume growth and operating leverage. અને બજેટમાં આઈ થિંક જે સપોર્ટિવ મિકેનિઝમ્સ આવશે, ડબલિંગ ઓફ ફાર્મ ઇન્કમ ને આપણે વાત સાંભળે જ છે, along with other initiatives via subsidies or otherwise, that should support discretionary spending and in general support FMCG spending as well. So ક્યાંક ને ક્યાંક I think sector probably looks good. Leadership stocks ઉપર ફોકસ રાખો. Obviously I think HUL 2700 એક બહુ key pivot level છે on the only lens. If it crosses, મારી હિસાબે I think એક substantial મોમેન્ટમ આ સ્ટોકમાં આવી શકશે. ક્લિયરલી આ વ્યૂ તમને અહીંયા નિકાસમાં તો જોવા મળી રહ્યો છે. બધા જ કાઉન્ટર સ્પેસિફિક ધ્યાન રાખીશું. આગળ વધીએ અને હવે રિટેલ સાથે જોડાયેલી કંપનીઓમાંથી થોડા દબાણ પર્ટિક્યુલરલી આવતું જોવા મળી રહ્યું છે. તેમાંથી એક છે ટ્રેન્ટ. આ ટ્રેન્ટ જે છે તે વેસ્ટ સાઇડ ઝુડિયો જેવી બ્રાન્ડ્સની કંપની છે, પેરેન્ટ કંપની છે અને રિટેલ એપેરેલ બિઝનેસની સાથે જોડાયેલી કંપની છે પર્ટિક્યુલરલી. મયુરેશ, મેજર સારા લેવલ્સ આવ્યા બાદ બહુ મોટી બ્રેક લાગી છે સ્ટોકને, તો ફંડામેન્ટલી એક વખત સમજીએ, બીકોઝ એવા સંકેતો બન્યા નથી કે અહીંયાથી સેલ્સ ઓછા થઈ ગયા હોય કે માર્જિનમાં પ્રોબ્લેમ આવ્યા હોય. ટ્રેન્ટ લિમિટેડ પહેલું આઈ થિંક જે ફેસ્ટિવ સિઝન છે, કારણ કે દિવાળીની બધી અને ફેસ્ટિવ સિઝનની શોપિંગ જે આવશે એ આ ક્વાર્ટરમાં આવશે. તો આઈ થિંક સ્ટ્રીટ ઇઝ એક્સપેક્ટિંગ કે આ ક્વાર્ટરના જે નંબર્સ આવશે જોરદાર આવવાના છે. તો આઈ થિંક બ્લોકબસ્ટર નંબર્સ આવશે when it comes to top line growth. બીજી વસ્તુ આઈ થિંક જે ઘણા બધા સ્ટોર્સ નોન ઓપરેશનલ હતા યર ઓન યર બેસિસ ઉપર, ઘણા બધા સ્ટોર ઓપરેશનલ થઈ ગયા છે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક વી આર સીઈંગ એક્સપેક્ટેડ ટુ સી સેમ સ્ટેજ સ્ટોર ગ્રોથ actually being far better on a year on year comparison. ત્રીજી વસ્તુ તમે જો કે આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ છે ફોર a lot of these retail manufacturers જેના બેકવર્ડ ઓપરેશન્સ પણ છે, કોટન પ્રાઇસીસ હેડ ગોન હાયર, એટલા માટે પ્રોક્યોરમેન્ટ પ્રાઇસીસ પણ થોડા વધારે થયા હતા. તો ઇન્વેન્ટરી થોડી આઈ થિંક હાયર લેવલ ઉપર હશે. પણ આઈ થિંક ધ માર્કેટ વિલ નાઉ બી લુકિંગ ફોરવર્ડ. ક્યાં ના ક્યાં આઈ થિંક પોસ્ટ ધી ફેસ્ટિવ સિઝન કેવી રીતે ડિમાન્ડ પેન આઉટ થઈ રહ્યું છે, how is demand panning out in urban and semi-urban areas, volume optic કેવી રીતે છે, I think all these factors will probably play out. Valuations સસ્તા નથી કોઈ પણ પ્લેયર માટે this juncture. તો મારી હિસાબે I think forward looking statements ઉપર હવે માર્કેટ ફોકસ કરશે કે there is genuine slowdown which probably happens. જેવી રીતે આપણે સસ્પેક્ટ કરી રહ્યા છે, can such high multiples be probably given, અને જેવી રીતે બજાજ ફાઇનાન્સના કેસમાં હતું, will a derating probably come through in terms of forward multiples get reflected in terms of price action. I think numbers જબરદસ્ત આવવાના છે, no two ways about it, but markets are now looking forward कि post numbers next quarter ના numbers કેવી રીતે play out થશે, can they outbeat પાછલા ક્વાર્ટરના performance? That is the question that the markets will want to see from management. ઓકે, તો આ વ્યૂ તમને આની ખાસ બનતો જોવા મળી રહ્યો છે. ટ્રેન્ડ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર કાઉન્ટર જોવા મળી રહ્યું છે. તો મયુરેશ, નેક્સ્ટ કાઉન્ટરમાં આપણે ડિસ્કસ કરીએ IRB ઇન્ફ્રા. સ્ટોક સ્પ્લિટ અનાઉન્સ કર્યું છે બોર્ડ દ્વારા. 300 રૂપિયાનો સ્ટોક છે અને એમાં પણ સ્પ્લિટ કરી રહ્યા છે તેઓ, એ પણ 1:10. પહેલાં તો થોડું મારે સમજવું છે આ વસ્તુ, શું થોટ પ્રોસેસ રહી હશે તેમની, અને આઈડિયલી જ્યારે પણ આવી રીતે સ્પ્લિટ અનાઉન્સ થાય છે તો સ્વાભાવિક સ્ટોકમાં ઘટાડો આવે છે. આજે 307 પર અત્યારે સ્ટોક. Because of the split એ પ્રાઇસ ઉપર રિફ્લેક્ટ થશે યાર.
But I think thinking is very, very common of what I've seen in the past 2 decades. कि એવી રીતે સ્પીડ કરશું, ડબલ ડિજિટનો સ્ટોક આવી ગયો તો લિક્વિડિટી વધશે, and that probably gives a lot of support in terms of activities that we are doing. Not generally for IRB, generally I think road companies ઉપર થોડું ફોકસ રહેશે આ બજેટમાં. કેટલું allocation થશે, because રોડ મિનિસ્ટ્રી ગડકરી સાહેબના ગવર્નન્સમાં બહુ જબરદસ્ત કામ કર્યું છે. Again, the kind of promises ગડકરી સાહેબને જે કર્યા છે કે 24 સુધી I think substantial હજી રોડ ડેવલપમેન્ટ હશે, નેશનલ હાઈવેઝ, રૂરલ રોડવેઝ. તો મારી હિસાબે I think ઘણી બધી allocation થઈ શકશે. A lot of order wins can probably happen. જે HAM ઉપર orders આવશે એમાં IRRs relatively better હોય. તો મારી હિસાબે I think order book visibility expected to increase, execution expected to improve because of the timeline set by the government. જે projects આપશે એ I think project viability and visibility સાથે આપશે, which means a lot of land will get procured and clearances will be given. જેના કારણે I think time execution and margins will be better. તો મારી હિસાબે I think road companies ઉપર selectively ધ્યાન રાખો. Within the larger infrastructure theme, I think they can do relatively better in the next few months. ક્લિયરલી બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર IRB ઇન્ફ્રા કાઉન્ટર આપણને જોવા મળી રહ્યું છે, ધ્યાન રાખીએ.